ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા તથા સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલી યોજાઈ હતી. ઉપલેટા નગરપાલિકા દ્વારા ગુજરાત સરકારે જે પ્લાસ્ટિકનો વપરાશ સદંતર બંધ કરવાના ઉદ્દેશ્યથી પ્લાસ્ટિકના જબલા, પ્લાસ્ટિકના કપ તેમજ પ્લાસ્ટિકની નુકસાનકારક વસ્તુઓ પર પ્રતિબંધ લગાવી તેને સંદર્ભે લોકોમાં જનજાગૃતિ આવે તેને ભાગરૂપે એક રેલી કાઢવામાં આવી હતી, જેમાં રેલી ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી નીકળી રાજમાર્ગો પર ફરી શહેરના ગાંધીચોકમાં સમાપન થયેલ. તારીખ 5/6/2018 થી 11/6/2018 સુધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા સાપ્તાહિક ઉજવવાનું નક્કી કર્યું છે. ઉપલેટા નગરપાલિકાની તમામ સરકારી કચેરીઓના હોદ્દેદારો તથા પોલીસ સ્ટાફ તેમજ શહેરના નાગરિકો આ રેલીમાં મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન કોલેજના પ્રિન્સિપાલ સાહેબ ઉપસ્થિત લોકોએ સ્વચ્છતાના શપથ લીધા હતા. ભારત સરકાર દ્વારા 5/6/2018 સુધી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક પર્યાવરણ હિત ઉજવણ નક્કી કર્યો છે. આજનો પ્રથમ દિવસ છે, આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. એના અનુસંધાને આજના સમયમાં પ્લાસ્ટિક છે સૌથી મોટી સમસ્યા છે અને પર્યાવરણ માટે સૌથી વધારે નુકસાનકારક જો કોઈ ચીજ હોય તો પ્લાસ્ટિક. આખું વિક પ્લાસ્ટિકથી પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવા માટે અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઘટાડવા માટે આ વીક ઉજવવાનો સરકારે નિર્ણય કર્યો છે. આજના પ્રથમ દિવસ નિમિત્તે પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો ઝુંબેશ સ્વરૂપે એક રેલીનું આયોજન ઉપલેટા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે. એમાં ઉપલેટા નગરપાલિકા વિસ્તારની તમામ સરકારી કચેરીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, ગામના નાગરિકો તમામે આજે સાથે મળીને જનજાગૃતિ રેલીમાં ભાગ લીધો છે અને આજથી માંડીને 11 તારીખ સુધી 7 દિવસ સુધી પર્યાવરણના લગતા અલગ અલગ કાર્યક્રમો થવાના છે. એમાં સૌ નાગરિકોને સહભાગી થવા ઉપલેટા નગરપાલિકા અપીલ કરે છે. સાથે સૌ નાગરિકોને પ્લાસ્ટિકનો વપરાશ બિલકુલ ઘટાડી દેવા, બિલકુલ બંધ કરી દેવા પણ નગરપાલિકા અપીલ કરે છે. દિનેશ ચંદ્રવાડિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ ઉપલેટા.